હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ 14મી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ વર્લ્ડ મેલેરિયા રિપોર્ટ છે આ નીચેનામાંથી કઈ સંસ્થા દ્વારા પબ્લિશ કરવામાં આવેલો છે? તો હાલમાં જ વર્લ્ડ મેલેરિયા રિપોર્ટ પબ્લિશ કરવામાં આવેલો છે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એટલે કે વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા, જેનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? સ્વિટ્ઝરલેન્ડના જેનેવામાં. તો આ વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા આ વર્લ્ડ મેલેરિયા રિપોર્ટ જાહેર કરવામાં આવેલો છે. શું કહે છે આ રિપોર્ટ એની પણ વાત કરી લઈએ. આ રિપોર્ટ એવું કહે છે કે જ્યારે મેલેરિયાની શરૂઆત થઈ હતી એ વખતે મેલેરિયાથી 6,25,000 લોકો છે વિશ્વમાં મૃત્યુ પામેલા હતા. એ ઘટીને અત્યારે કેટલું થઈ ગયું તો કે 6,19,000 થઈ ગયા છે. બરાબર. પણ આ તમે 2019ના ડેટા હારે કમ્પેર કરો તો આ એનાથી થોડુંક વધારે છે. ઓકે, 2019માં જ્યારે કોરોના નહોતો આવેલો તો એ વખતે આ કેટલો હતો? 5,68,000. બરાબર. અને અત્યારનો તમે 2021નો ડેટા કમ્પેર કરો તો 6,19,000 જેટલા મૃત્યુ થયેલા છે વિશ્વની અંદર મેલેરિયાના કારણે. તો ધીમી ગતિએ છે એના કેસમાં પણ આપણને થોડો ઘણો વધારો જોવા મળે છે. કેસમાં વધારો જોવા મળે છે, પરંતુ મેલેરિયાના કારણે જે મૃત્યુ થતો હતા એમાં આપણને શરૂઆત કરતા ઘટાડો થયો નોંધાયેલો છે, પણ 2019ની હારે કમ્પેર કરીએ તો એમાં થોડોક વધારો છે. ઓકે, હવે કેસની અંદર જોઈએ તો કેસમાં તો ધીમે ધીમે કરીને વધારો જોવા મળ્યો છે. તો કેસની પણ વાત કરી લઈએ. મલેરિયાના કેસમાં કઈ રીતનું છે તો 2021ની અંદર છે 247 મિલિયન કેસ નોંધાયેલા હતા. એની કમ્પેરમાં 2020ને કરો તો થોડાક 2 મિલિયન જેટલા કેસ ઓછા હતા, 245 હતા. 19માં જાઓ તો થોડાક વધારે ઓછા હતા, 232 મિલિયન કેસ હતા. બરાબર. તો 19માં 232, ત્યાંથી વધ્યા 245. બરાબર. 20માં 245 થયા અને 21ની અંદર 247 થયા. આમ તમે જુઓ તો મેલેરિયાના કેસની અંદર તો વધારો જોવા મળે છે. ઓકે, પણ જે મૃત્યુ છે એ આપણે થોડું ઘણું ઘટાડી શકીએ છીએ મેલેરિયાનું. બરાબર. તો મેલેરિયા કોના કારણે થાય? મેલેરિયા એક મચ્છરના લીધે થતો રોગ છે. પ્લાઝ્મોડિયમ પરોપજીવી છે એના કારણે આ મેલેરિયા રોગ થાય છે. બરાબર. તો પ્લાઝ્મોડિયમ નામનું એક પરોપજીવી છે જેના કારણે આપણને આ મેલેરિયા થાય છે. ઓકે, અને આ કેના મારફત ફેલાય છે તો કે મચ્છર મારફત. બરાબર. તો મેલેરિયા યુક્ત વ્યક્તિ હોય એને મચ્છર કરડે અને એ મચ્છર પાછું કોઈ બીજા વ્યક્તિને કરડે તો આવી રીતે એમાં મેલેરિયા છે ટ્રાન્સમિટ થાય. બરાબર. તો આટલી વાત આમાંથી યાદ રાખવાની છે. હવે મેલેરિયાના સૌથી વધુ કેસ ધરાવતા દેશોની વાત કરું તો એમાં ડેમોક્રેટિક રિપબ્લિક ઓફ કોંગો છે, ઘાના છે, આપણો દેશ ભારત છે. ઓકે, અને નાઇજર છે, યુનાઇટેડ રિપબ્લિક ઓફ તંઝાનિયા છે. આ બધા દેશો છે કે જે મેલેરિયાના સૌથી વધુ કેસ ધરાવે છે. ભારતે મેલેરિયા નાબૂદ કરવા માટે કંઈ કરેલું છે તો કે હા, ચોક્કસ કરેલું છે. મેરા ઇન્ડિયા નામનો એક કાર્યક્રમ શરૂ કરેલો છે. મેલેરિયા એલિમિનેશન રિસર્ચ એલાયન્સ એનું પૂરું નામ છે. ઓકે, તો આનો ટાર્ગેટ શું છે? 2030 સુધીમાં મેલેરિયાને નાબૂદ કરો. બરાબર. અને WHO પણ એમ જ કહે છે કે 2030 સુધીમાં વિશ્વમાંથી મેલેરિયાને નાબૂદ કરવાનો એ આપણો લક્ષ્યાંક છે. બરાબર. બાકી વિશ્વ મેલેરિયા દિવસ ક્યારે ઉજવાય એવું પણ પૂછે તો 25મી એપ્રિલે. નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર આવી જઈએ. રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસ ક્યારે ઉજવાય છે? તો 14 ડિસેમ્બરે આજે રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસ છે. BEE એમના દ્વારા ઉજવાય છે રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસ. ક્યારે? તો કે 14મી ડિસેમ્બરે. આ દિવસને નેશનલ એનર્જી કન્ઝર્વેશન ડે તરીકે પણ અંગ્રેજીમાં ઓળખાય છે. તો તમને પરીક્ષામાં ગમે નામ આપે, અંગ્રેજી વાળું આપે કે ગુજરાતી વાળું, આપણને બે ખબર હોવા જોઈએ. ઓકે, બ્યુરો ઓફ એનર્જી એફિશિયન્સી, આ BEE નું પૂરું નામ છે. એમના દ્વારા આ દિવસ ઉજવાય છે. હવે ઉર્જાની વાત આવી છે તો ગુજરાત રાજ્યના ઉર્જા મંત્રી ખબર હોવી જોઈએ, કનુભાઈ દેસાઈ. ઓકે, કનુભાઈ દેસાઈ આપણા નાણામંત્રી પણ છે. હમણાં જ નવું કેન્દ્રીય કેબિનેટ બનેલું છે એ પ્રમાણે જ મેં તમને ઉર્જા મંત્રી લખીને આપેલા છે ગુજરાત રાજ્યના. બરાબર. નવા કેન્દ્રીય કેબિનેટની પણ આપણે આ જ વિડીયો લેક્ચરની અંદર વાર્તા કરવાના છીએ, પણ થોડા ઘણા ક્વેશ્ચન એ પહેલા જોઈ લઈએ. લાસ્ટમાં આપણે કેન્દ્રીય કેબિનેટ વિશે પણ ચર્ચા કરીશું. નેક્સ્ટ ક્વેશ્ચન છે, આ થોડુંક તમને આપણા ધર્મ વિશે પણ થોડી ઘણી માહિતી હોવી જોઈએ એટલા માટે આ ક્વેશ્ચન લીધો છે, કેમ કે ઘણા લોકોને આ વસ્તુ નહીં ખબર હોય. તો આ ક્વેશ્ચન એવો છે કે ભાગવત ગીતાની જન્મ જયંતિ છે ક્યારે ઉજવાય છે? ભાગવત ગીતાની જન્મ જયંતિ ક્યારે ઉજવાય છે? તો 3 ડિસેમ્બરે ઉજવવાની. પણ શું દર વખતે આ 3 ડિસેમ્બરે આવે છે? તો એનો જવાબ છે ના.
દર વર્ષે ક્યારે આવે? માગશર મહિનાની શુક્લ પક્ષ એકાદશી આવે ત્યારે ભગવદ્ ગીતાની જન્મ જયંતિ હોય છે. આ વખતે 3 ડિસેમ્બરે હતી એટલે આ વખતે 3 ડિસેમ્બરે ઉજવી. ઓકે, હવે કેટલામી જન્મ જયંતિ છે? જ્યારથી ભાગવદ્ ગીતા છે એ અસ્તિત્વમાં આવ્યું એ પછીથી કેટલામી જન્મ જયંતિ છે? તો કે 5159મી જન્મ જયંતિ છે. બહુ ઓછા વ્યક્તિને આ બધી માહિતી ખબર હશે, બરાબર. તો ઘણા લોકોને તો એ બી નહીં ખબર હોય કે આપણે ભગવદ્ ગીતાની જન્મ જયંતિ ઉજવીએ છીએ. એવી જ રીતે એક હાલમાં જ આંતરરાષ્ટ્રીય ભગવદ્ ગીતા મહોત્સવ ઉજવાયેલો હતો. એ કયા રાજ્યમાં ઉજવાયેલો હતો? હરિયાણાની અંદર ઉજવાયેલો હતો. આ બધી માહિતી છે આપણને ખબર હોવી જોઈએ, બરાબર. અને બાકી ભગવદ્ ગીતા છે, બરાબર, એના રચયિતા કોણ હતા? રચયિતા હતા મહાકવિ વેદવ્યાસ, બરાબર. એ પણ આપણે યાદ રાખીશું, બરાબર. હાલમાં જ ચર્ચામાં રહેલ હાકુતો આર મિશન છે એ કયા દેશનું ચંદ્ર પરનું મિશન છે? હાકુતો આર મિશન છે એ જાપાનનું એક ચંદ્રનું મિશન છે. જાપાનનું મૂન મિશન છે હાકુતો આર મિશન. હવે આ હાકુતો આર મિશન છે, બરાબર, એ જાપાને લોન્ચ કોની મદદથી કર્યું છે? તો ઇનસ્પેસ ઇન્ક નામની કંપની છે, બરાબર. તો એમણે આ મિશન બનાવેલું છે અને એમણે લોન્ચ કોની મદદથી કરેલું છે? તો કે સ્પેસ એક્સના ફાલ્કોન 9 રોકેટની મદદથી. તો સ્પેસ એક્સે આને લોન્ચ કરવા માટે મદદ કરી છે. ફાલ્કોન 9 રોકેટની મદદથી આ મિશન છે એને લોન્ચ કરવામાં આવ્યું છે. જાપાનનું ચંદ્ર પરનું મિશન છે, બરાબર. અને આનું લેન્ડર છે એનું નામ છે M1, બરાબર. લેન્ડરનું નામ છે M1. ઓકે, તો બાકીની વાત કરું તો આ જાપાનનું સૌથી પહેલું ચંદ્ર મિશન છે. ઓકે, અને એક ખાનગી કંપની આ મિશન તૈયાર કર્યું છે, બરાબર. બાકી જાપાનની જે સ્પેસ એજન્સી છે એનું નામ પણ આપણને ખબર હોવી જોઈએ, જાક્સા, બરાબર. એ પણ આપણે યાદ રાખીશું, બરાબર. હવે આનો હેતુ શું છે? તો કે ચંદ્ર ઉપર પાણી કૂદવાનું, બરાબર. ચંદ્ર ઉપર ક્યાં પાણી કૂદશે? તો કે એટલાસ ક્રેટર છે ત્યાં, બરાબર. બસ હું તમને સિમ્પલ લેંગ્વેજમાં કહું છું. થોડું ઘણું આમાં લખાણમાં હું તમને થોડું ઘણું ટિપિકલ લખાણ આપીને આપું છું, પણ હું તમને જે સમજાવું છું, બરાબર, એ થોડીક ઇઝી લેંગ્વેજમાં સમજાવું છું. બાકી અત્યાર સુધી છે, બરાબર, ચંદ્ર સુધી રોબોટ મોકલવામાં સફળતા મેળવી હોય એવા દેશો કેટલા? આપણે પણ ટ્રાય કરી હતી ચંદ્રયાન 2માં, પણ આપણને છે રોબોટને લેન્ડ કરવામાં સફળતા ના મળી. આપણું જે રોવર છે એ સક્સેસફુલી ચંદ્ર ઉપર લેન્ડ ના થયું, તો આપણે એ દેશોમાં નહીં આવી. તો અત્યાર સુધી ચંદ્ર ઉપર રોબોટ ઉતારનાર કેટલા દેશો છે? અમેરિકા છે, રશિયા છે અને ચીન છે. આ 3 દેશોએ ચંદ્ર ઉપર છે એ રોબોટ અથવા તો રોવર છે ઉતારવામાં સફળતા મેળવી છે. તો માત્ર 3 દેશો છે. જો ભારતે સફળતા મેળવી હોત તો ભારત ચોથો દેશ બનત, પણ ભારતે નથી મેળવી. એટલા માટે અત્યાર સુધી હજી ચંદ્ર ઉપર રોવર અથવા તો રોબોટ ઉતારનાર 3 દેશો છે. ઓકે, હવે વાત કરીએ બીજા કયા દેશોએ ચંદ્ર મિશન કરેલા છે એની વાત કરીએ. યુએઈ નું જે મૂન મિશન છે એનું નામ છે રશીદ. એકચ્યુઅલમાં જે રોવર છે એનું યુએઈ પોતાના મૂન મિશનને કોઈ નામ નહીં આપ્યું, પણ એને જે રોવર બનાવ્યું એને નામ આપ્યું છે રશીદ. ઓકે, નાસાએ જે ચંદ્ર ઉપર મિશન કર્યું છે હાલમાં, એ મિશનનું નામ છે આર્ટિમસ. માનવ રહિત મિશન હતું. પેલા 2 તબક્કા માનવ રહિતના છે. જે ત્રીજો તબક્કો છે એ માનવો સાથેનો છે. પણ અત્યાર સુધીમાં ખાલી માત્ર પહેલો જ તબક્કો લોન્ચ થયો છે નાસાના આર્ટિમસ મિશનનો. ઓકે, પછી એક લુનાર ઇક્યુએશન સિસ્ટમ એસેમ્બલી મિશન છે, એ પણ અમેરિકાનું છે. આ પણ ચંદ્રનું મિશન છે અમેરિકાનું. ચાંગ 5 મિશન છે, બરાબર, એ ચીનનું છે, બરાબર, અને એ ચીનનું ચંદ્ર પરનું મિશન છે. બાકી ભારતના ચંદ્ર મિશનની વાત કરું તો ચંદ્રયાન 1, 2 અને ચંદ્રયાન 3 છે હવે આપણે લોન્ચ કરવાની તૈયારીમાં છીએ. નેક્સ્ટ વાત કરીએ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. એમણે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે કેટલામી વખત શપથ ગ્રહણ કર્યા? સોમવારે શપથ ગ્રહણ કર્યા હતા એમણે, બરાબર. તો એમણે બીજી વખત મુખ્યમંત્રી તરીકે શપથ ગ્રહણ કર્યા. એક તો વિજયભાઈએ જ્યારે સપ્ટેમ્બર મહિનામાં રાજીનામું આપ્યું ત્યારે, એ પછી જ્યારે મુખ્યમંત્રી તરીકે નિયુક્ત થયા ત્યારે એમણે મુખ્યમંત્રી તરીકે શપથ ગ્રહણ કરેલા. પણ મુખ્યમંત્રી તરીકે ચૂંટાયા બાદ છે, બરાબર, એમણે પહેલી વખત શપથ ગ્રહણ કર્યા. આમ ઓવરઓલ ગણવા જાવ તો એમણે બીજી વખત ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ ગ્રહણ કરેલા છે, બરાબર. ગુજરાતના 18મા મુખ્યમંત્રી છે, બરાબર, ભૂપેન્દ્રભાઈ પટેલ.
ગુજરાતની ઘાટલોડિયા બેઠક ઉપરથી ચૂંટણી લડેલા, પ્રશ્ન એમ પણ પૂછાશે કઈ બેઠક ઉપરથી ચૂંટણી લડેલા અને જીતેલા, તો કે ઘાટલોડિયા બેઠક ઉપરથી. ઓકે, બાકી વાત કરું તો એમને શપથ કોણ અપાવે, તો ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત એમના દ્વારા એમને શપથ અપાવવામાં આવેલા. ઓકે, બાકી ગુજરાતના અહીંયા સૌથી પહેલા મુખ્યમંત્રી પણ તમને પૂછી શકે તો કે જીવરાજભાઈ મહેતા. હાલની અંદર ગુજરાતમાં વિધાનસભાની કેટલામી ચૂંટણી થઈ, તો કે 15મી. આ બધા પ્રશ્નો છે તમારા માટે બહુ જ અગત્યના છે. ગુજરાતની વિધાનસભાની કેટલામી ચૂંટણી હતી, તો કે 15મી. આ બધા જ પોઈન્ટ તમારા માટે બહુ જ અગત્યના છે. ગુજરાતના નવા નાણાં ઉર્જા તથા પેટ્રોકેમિકલ્સ મંત્રી કોણ બન્યું છે? હમણાં જ વાત કરી હતી કનુભાઈ દેસાઈ, નાણાં મંત્રી છે, ગુજરાતના ઉર્જા મંત્રી છે, પેટ્રોકેમિકલ્સ મંત્રી પણ છે કનુભાઈ દેસાઈ. તો વાત કરી લઈએ ગુજરાતના નવા મંત્રીમંડળની. ઘણા બધા મંત્રાલયો છે આપણા મુખ્યમંત્રી સંભાળતા હોય, જેમ કે સામાન્ય વહીવટી સુધારણા, તાલીમ અને આયોજન, ગૃહ અને પોલીસ હાઉસિંગ, મહેસૂલ અને આપત્તિ વ્યવસ્થાપન, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ, પંચાયત મંત્રાલય પણ આપણા મુખ્યમંત્રી આગળ છે, ભૂપેન્દ્રભાઈ પટેલ આગળ, નર્મદા, કલ્પસર, બંદરો, માહિતી પ્રસારણ, નશાબંધી, વિજ્ઞાન ટેકનોલોજી, આવા અન્ય કોઈ પણ મંત્રાલય જે કોઈ મંત્રીને ફાળવેલા ન હોય એવા મંત્રાલય કોણ સંભાળે? આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. નાણાં ઉર્જા પેટ્રોકેમિકલ્સ મંત્રાલયનો હવાલો કોની પાસે છે? તો કે કનુભાઈ મોહનભાઈ દેસાઈ પાસે. તો ખાલી કનુભાઈ દેસાઈ યાદ રાખો તો પણ ચાલે. બરાબર. ત્યાર પછીની વાત કરું તો આરોગ્ય પરિવાર કલ્યાણ મંત્રાલય કોની પાસે છે? ઋષિકેશ પટેલ પાસે. તબીબી શિક્ષણ એ પણ ઋષિકેશભાઈ પટેલ પાસે છે. ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ છે એ પણ ઋષિકેશભાઈ પટેલ પાસે છે. કાયદો, ન્યાયતંત્ર, વૈધાનિક અને સંસદીય બાબતો એ બધું પણ કોની પાસે છે? તો કે ઋષિકેશ પટેલભાઈ પાસે. ત્યાર પછીની વાત કરું તો કૃષિ, પશુપાલન, ગૌ સંવર્ધન, મત્સ્ય ઉદ્યોગ, ગ્રામ ગૃહ નિર્માણ, ગ્રામ વિકાસ, આ બધું કોની પાસે છે? તો કે રાઘવજીભાઈ પટેલ પાસે. બરાબર. કૃષિ, પશુપાલન અથવા તો ગૌ સંવર્ધન, મેઇનલી આ ત્રણમાંથી તમને પ્રશ્ન પૂછશે ત્યારે તો એ કોની પાસે છે? તો કે રાઘવજીભાઈ પટેલ પાસે છે. એના પછી ઉદ્યોગ, લઘુ સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગ, કુટીર, ખાડી અને ગ્રામ ઉદ્યોગ, નાગરિક ઉડ્ડયન અને શ્રમ અને રોજગાર મંત્રાલય. તો એ બધા મંત્રાલય છે એ કોની પાસે છે? તો કે બળવંતસિંહ રાજપૂત પાસે છે. ઓકે, એનાથી આગળ જઈએ તો જળ સંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન અને નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષાને લગતી બાબતો, આ બધું કોની પાસે છે? તો કે કુંવરજીભાઈ બાવળિયા પાસે. પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન, પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, આ બધું મૂળભાઈ બેરા પાસે છે. ઓકે, આદિજાતિ વિકાસ, પ્રાથમિક અને માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ. ટૂંકમાં આપણા શિક્ષણ મંત્રી કોણ છે? આદિજાતિ વિકાસ મંત્રી કોણ છે એવું પૂછે તો કુબેરભાઈ ડિંડોરા. ઓકે, અને સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય કોની પાસે છે? તો કે ભાનુબેન બાબરિયા પાસે. શ્રીમતી ભાનુબેન બાબરિયા એવું યાદ રાખજો. ઓકે, અને મહિલા બાલ વિકાસ મંત્રાલય પણ શ્રીમતી ભાનુબેન બાબરિયા પાસે છે. તો આટલા અગત્યના મંત્રાલય છે આપણામાંથી યાદ રાખીશું. બરાબર. હવે વાત કરીએ ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જલશક્તિ મંત્રી એમણે નેશનલ મિશન ફોર ક્લીન ગંગા એની એમ્પાવર્ડ ટાસ્ક ફોર્સ છે એની કેટલામી બેઠકની અધ્યક્ષતા કરેલી? તેમણે એમ્પાવર્ડ ટાસ્ક ફોર્સની 10મી બેઠકની અધ્યક્ષતા કરેલી નેશનલ મિશન ફોર ક્લીન ગંગા માટે. હાલમાં નીચેનામાંથી કયા રાજ્યે ડોક્ટર ભીમરાવ આંબેડકર દલિત આવાસી ઉદ્યમ પ્રોત્સાહન યોજના 2022 શરૂ કરી છે? રાજસ્થાનની સરકારે શરૂ કરી છે. આન્સર આવશે રાજસ્થાન. હાલમાં જ કયા રાજ્યની સરકારે મુખ્યમંત્રી પ્રથમ ગ્રામ સમિતિ વિકાસ યોજના શરૂ કરવા અંગે જાહેરાત કરી છે? તો ઉત્તરાખંડની સરકારે જાહેરાત કરી છે. આન્સર આવશે ઉત્તરાખંડ. હાલમાં જ ભારતે 2023-25 ટર્મ માટે ઇન્ટરનેશનલ ઇલેક્ટ્રોનિક કમિશન એની વાઇસ પ્રેસિડેન્સી અને રજિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ બોર્ડની ચેર જીતી છે. બરાબર. તો આનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? ઇન શોર્ટ આપણે આની ચેરમેનશિપ કરવાના છીએ. તો કે ક્યારે? તો કે 2023 થી લઈને 25 સુધી. બરાબર. 23, 24 અને 25 3 વર્ષ માટે આપણે આની ચેરમેનશિપ કરવાના છે. કોની? તો કે ઇન્ટરનેશનલ ઇલેક્ટ્રોટેકનિકલ કમિશનની. બરાબર. ઇન્ટરનેશનલ ઇલેક્ટ્રોટેકનિકલ કમિશનની આપણે ચેરમેનશિપ કરવાના 23 થી 25 સુધી. એનું મુખ્ય મથક ક્યાં છે એટલું કહેવાનું છે. એનું મુખ્ય મથક છે સ્વિટ્ઝરલેન્ડમાં. યુનાઇટેડ કિંગડમ ઇન્ડિયા બિઝનેસ કાઉન્સિલ એમના દ્વારા તાજેતરમાં બહાર પાડવામાં આવેલ 8મા વાર્ષિક ડુઇંગ બિઝનેસ ઇન ઇન્ડિયા 2022 રિપોર્ટ અનુસાર નીચેનામાંથી કયા રાજ્યએ
સૌથી વધુ રેટિંગ મેળવેલું છે? તો આ મહારાષ્ટ્રે મેળવેલું છે. આન્સર આવશે મહારાષ્ટ્ર. ઓકે. હવે આ જે ક્વેશ્ચન છે એની અંદર તમને બે માહિતી મળે. એક તો કેટલામી વાર્ષિક ઇઝ ડુઈંગ ઇન ઇન્ડિયા છે, ડુઈંગ બિઝનેસ ઇન ઇન્ડિયા છે, એની કેટલામી આવૃત્તિ છે એ એક તો ખબર પડે. તો કે 8મી વાર્ષિક આવૃત્તિ છે. કોણે જાહેર કર્યું એ પણ આવી જાય એની અંદર ક્વેશ્ચનમાં. યુનાઇટેડ કિંગડમ ઇન્ડિયા બિઝનેસ કાઉન્સિલ એમના દ્વારા જાહેર કરવામાં આવેલું છે. અને ટોચનું સ્થાન કોણે મેળવ્યું તો કે મહારાષ્ટ્રએ. શર્મલ શેખ અનુકૂલન એજન્ડા COP27 ઇજિપ્ત ખાતે શરૂ કરવામાં આવેલો હતો. તેમાં 2030 સુધીમાં કેટલા ટકાનો લક્ષ્યાંક હાંસલ કરવાનો લક્ષ્યાંક છે? તો જે અનુકૂલન એજન્ડા છે બરાબર, તો એ 2030 સુધીમાં આપણે કેટલો હાંસલ કરવાનો છે તો કે 30%. તો આન્સર આવશે 30%. હાલમાં જ બહાર પાડવામાં આવેલા વર્લ્ડ ઇન્ટેલેક્ચુઅલ પ્રોપર્ટી ઇન્ડિકેટર્સ 2022 મુજબ ભારત અને નીચેનામાંથી કયા દેશે સૌથી વધુ પેટન્ટ ફાઇલ કરેલી છે? ઇન્ટેલેક્ચુઅલ પ્રોપર્ટી ઇન્ડિકેટર્સ છે એના અનુસાર છે, એક તો ભારતે સૌથી વધુ પેટન્ટ ફાઇલ કરી છે. આ ઉપરાંત બીજો કયો દેશ છે? બીજો છે ચીન, જેણે સૌથી વધુ પેટન્ટ ફાઇલ કરી છે. ભારતનું સૌથી પહેલું નાઇટ સ્કાય સેન્ચ્યુરી અથવા તો ડાર્ક સ્કાય સેન્ચ્યુરી કયા રાજ્ય અથવા તો કેન્દ્રશાસિત પ્રદેશમાં સ્થાપવામાં આવશે? તો આ લદ્દાખમાં સ્થપાશે. અને મારા ખ્યાલથી ઘણી વખત આપણે આ ક્વેશ્ચન લઈ લીધો છે, તો મારા ખ્યાલથી તમને મગજમાં બેસી જવું જોઈએ. હાલમાં જ સમાચારોમાં જોવા મળતો નિગ્મા સંપ્રદાય કયા ધર્મ સાથે સંકળાયેલો છે? નિગ્મા સંપ્રદાય છે બરાબર, એ બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલો છે. એક બૌદ્ધ યુનિવર્સિટી સ્થપાવાની છે, આંતરરાષ્ટ્રીય બૌદ્ધ યુનિવર્સિટી, એ ત્રિપુરામાં સ્થપાશે. તો એ પણ યાદ રાખવાનું છે. પ્રસાર ભારતીએ હાલમાં જ કયા શહેરમાં 59મી એશિયા પેસિફિક બ્રોડકાસ્ટિંગ યુનિયનની જનરલ એસેમ્બલીનું આયોજન કર્યું? તો નવી દિલ્હી ખાતે હતી. 59મી હતી. આન્સર આવશે નવી દિલ્હી. હાલમાં ભારત ઓસ્ટ્રેલિયા વચ્ચે ઓસ્ટ હિન્દ 2022 યુદ્ધ અભ્યાસ છે, એનું સૌપ્રથમ સંસ્કરણ ભારતના કયા રાજ્યમાં કરવામાં આવેલું? ભારતના રાજસ્થાન રાજ્યમાં કરવામાં આવેલું. આન્સર આવશે રાજસ્થાન. તો 14 ડિસેમ્બરના વિડીયોમાં આટલું રાખીએ. મળીએ આવતીકાલે 15મી ડિસેમ્બરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.